ડિસાલુકાના શેવિયાણા ગામે આજ રોજ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે ગામના તમામ લોકોની જરૂરી કામકાજને લગતા ડોક્યુમેન્ટ્સ મળી રહે. જે હેતુસર સવિયાણા ગામ આજે આધાર કાર્ડ તેમજ રાશન કાર્ડ જેવા જરૂરી ડોક્યુમેન્ટ સ્થળ પર જ આપવામાં આવતા હોવાથી જરૂરી દસ્તાવેજો લેવા માટે મોટી સંખ્યામાં લોકોનો ઘસારો જોવા મળ્યો હતો. ડીસા મામલતદાર એજે પારગી સાહેબ, ટીડીઓ સાહેબ તેમજ માવજીભાઈ દેસાઈ, ડીસા લોકાના પ્રમુખ ગુલાબજી ઠાકોર, જિલ્લા ઉપપ્રમુખ કૈલાશ ગેહલોત સહિત સવિયાણા ગામના સરપંચ રસિકજી ઠાકોરનો સારો એવો સહયોગ રહ્યો હતો. સવિયાણા ગામે ડીસા તાલુકાનો સવેતના દિવસ મુખ્યમંત્રીને સરકારને આજે 5 વર્ષ પૂરા થયા છે તો એ નિમિત્તે 10 દિવસના જે કાર્યક્રમો જાહેર કર્યા છે અને આજના બીજા દિવસે સંવેદના દિવસ તરીકે જે જાહેર કર્યું છે એ માટે આજે સેવા સેતુનો કાર્યક્રમના માધ્યમથી સવિયાણા ખાતે રાખી અને લોકોના ઘર આંગણે સરકારના કામો ઘરે બેઠા થઈ જાય અને છેવાડાનો માણસ જે ગામડાનો માણસ છે એના કામો પણ વહીવટી અધિકારીઓ બધા સાથે જઈ અને ગામની અંદર જ થાય, કોઈ પણ ખર્ચા વગર થાય, આ પ્રકારનું વિજયભાઈ રૂપાણીની સરકાર અને નીતિનભાઈ પટેલની સરકારના માધ્યમથી સેવાકીય કામો વધારેમાં વધારે થાય અને સંવેદના શું છે એની આપણને ખબર પડે એ માટે જે કોરોના કાળની અંદર જે બાળકો નિરાધાર થયા છે આવા લગભગ ગુજરાતની અંદર 400 કરતાં પણ વધારે બાળકો છે, એમને સરકારના માધ્યમથી એમનો ઉછેર, એમને દર માસિક પૈસા આપવાનું, આવું એક કામ, સરાહનીય કામ સરકારના માધ્યમથી સંવેદના દિવસે જ્યારે થયું છે ત્યારે સમગ્ર ગ્રામવાસીઓ અને સમગ્ર ડીસા તાલુકો સાથે મળી અને આની ઉજવણીના ભાગરૂપે આજે સવિયાણા ખાતે કાર્યક્રમ રાખ્યો. અમારા ગામમાં આજે ગુજરાત સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને સરકારને 5 વર્ષ પૂર્ણ થયા એના ભાગરૂપે જે અમારા ગામમાં 10 દિવસનો કાર્યક્રમ છે એના ભાગરૂપે સેવા સેતુનો કાર્યક્રમ આપ્યો છે. આજે ગામના અને આજુબાજુ ડીસા તાલુકાના તમામ ગામો અમારા ગામમાં એમને યોજનાકીયના લાભો લેવા માટે અહીંયા વધાર્યા છે. સાથે અમારા આજે કાર્યક્રમમાં ડીસા એપીએમસીના ચેરમેન શ્રી માવજીભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ શ્રી કૈલાસભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ભાઈ ગલાબજી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રામુજી, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, અન્ય આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને આજે નિહાળ્યો અને માણ્યો બદલ ગ્રામજનો વતી અમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.